કોમ્પિટિટિવ એક્ઝામને લગતા વિડીયો આવ્યા તમે અનએકેડમી એપમાં પણ જોઈ શકો છો. અનએકેડમી એપમાં વિડીયો જોવા માટે આપ સૌ પ્રથમ પ્લે સ્ટોરમાંથી અનએકેડમી એપ ડાઉનલોડ કરો અને ત્યાં શિવમ વામજા સર્ચ કરો. આ તમામની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. ધન્યવાદ. નમસ્કાર, વામજા એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં, આજના લેક્ચરમાં, આજના ટોપિકમાં આપણે નિબંધ લેખન વિશે જોવાના છીએ. આજના નિબંધનો ટોપિક છે મારો પગપાળા પ્રવાસ, મારો યાદગાર પ્રવાસ. ચાલુ કરતા પહેલા જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવી દેજો, વિડીયોને લાઈક કરજો તથા તમારા મિત્રો સુધી શેર પણ તમે કરી શકો છો. ચાલો ચાલુ કરીએ. સૌ પ્રથમ આપણે જોઈએ આ નિબંધ લેખનના મુદ્દા. પહેલા છે પ્રાસ્તાવિક, ત્યારબાદ પાવાગઢ પ્રતિ પ્રયાણ, ત્યારબાદ પાવાગઢના માર્ગે, પાવાગઢનું વર્ણન અને પાછા વળતા, અને ત્યારબાદ ઉપસંહાર જોશું. ચાલો આપણે જોઈએ. આજના યુગમાં પગપાળા પ્રવાસ કરવાની વાત જરા નવાઈ ભરેલી જરૂર લાગે, પણ આવા પ્રવાસો પ્રત્યક્ષ અનુભવ કર્યા વિના એના આનંદની કલ્પના ન આવી શકે. પગપાળા પ્રવાસ કરવાનો મને પહેલેથી જ શોખ છે. એમાં પણ કાકા સાહેબ કાલેલકરના પ્રવાસ વર્ણનમાં પુસ્તકો વાંચ્યા પછી પગપાળા પ્રવાસ કરવાની મને બરાબરની ચાનક ચડી હતી. આથી શરદ ઋતુની એક સુંદર સવારે મેં બગલ થેલો અને એક લાકડી લઈને પાવાગઢ તરફ પ્રયાણ કર્યું. તે વખતે સર્વત્ર આનંદમય અને તાજગી ભર્યું વાતાવરણ હતું. પક્ષીઓ મધુર કલરવ કરતા હતા. વૃક્ષો અને લતાઓ પવનમાં ડોલી રહ્યા હતા. હવે એક આપણે પંક્તિ જોઈએ. ઘટમાં ઘોડા થનગને, સાતમ વિંઝે પાંખ, અણડીઠેલી ભોમ પર યૌવન માંડે આંખ. હવે આપણે આગળનો નિબંધ જોશું. આ પંક્તિ શું કામ આપણે લખવી જોઈએ? તો કે ઉચ્ચ કોટીનો, ઉચ્ચ ગુણવત્તા સભર નિબંધ લખવો હોય તો આવી વચ્ચે પંક્તિઓ પણ લખવી જરૂરી છે. આગળ નિબંધ જોઈએ. એ પંક્તિઓ ગાતા ગાતા હું મારો પંથક કાપી રહ્યો હતો. ચારે બાજુ ઘટાદાર વનશ્રી છવાયેલી હતી. પુષ્પો પમરાટથી વાતાવરણ મધમધી રહ્યું હતું. માર્ગમાં મારી જેમ બીજા અનેક પ્રવાસીઓ પગપાળા ચાલી રહ્યા હતા. પ્રાણિયા ભજી લેને કીર્તાર, આ તો સપનું છે સંસાર. એવા ભજનો, ગીતો અને દુહાઓની રમઝટ વચ્ચે પાવાગઢનો ખડકાળ માર્ગ ઝડપથી કપાઈ રહ્યો હતો. માં તું પાવાની પટરાણી, ભવાની માં કારકારે લોલ. આ ગરબો મેં નવરાત્રિમાં સાંભળ્યો હતો, પણ આજે તો હું માતાજીની એ મૂર્તિના સાક્ષાત દર્શન કરવા જઈ રહ્યો હતો. પાવાગઢ દૂરથી જોઈ જાણે મારું સ્વાગત કરી રહ્યો હતો. કોઈ વાર મોરનું નૃત્ય જોવા મળતું તો ક્યારેક કોયલનો ટહુકો સાંભળવા મળતો. એક જગ્યાએ થોડો વિશ્રામ કરવા રોકાયો. તાજા ફળ ખાઈ એક ઝરણાનું પાણી પી હું આગળ ચાલ્યો. પાવાગઢની તળેટીમાં મેં ચાંપાનેરના ખંડેરા જોયા. ઐતિહાસિક નવલકથાઓમાં વાંચેલી 4 ચોટા અને 52 બજારની ભૂતકાલીન ભવ્યતા મારા મનચક્ષુ સામે તરવરી રહી હતી. ત્યાર પછી મેં પાવાગઢના પહાડ પર ચડવાનું શરૂ કર્યું. રસ્તે માચી પર થોડો આરામ કરી હું આગળ વધ્યો. પાવાગઢની આસપાસના પ્રાકૃતિક સૌંદર્યને જોઈને હું ધન્ય થઈ ગયો. પ્રાચીન ગઢ અને વિશાળ દરવાજો પ્રવાસીઓનું સ્વાગત કરી રહ્યા હતા. પછી આવું દૂધિયું તળાવ, તેનું પાણી ખરેખર દૂધ જેવું જ સફેદ છે. ત્યાં નાહવાનું ખૂબ મહાત્મ્ય હોવાથી મેં એમાં સ્નાન કર્યું. સ્નાન કર્યા પછી મારા શરીરમાં અજબ સ્ફૂર્તિ આવી ગઈ. હું સડાસડ પગથિયા ચડી અને મહાકાળી માતાના મંદિરે પહોંચ્યો. ત્યાં પવિત્ર વાતાવરણમાં મને અપૂર્વ શાંતિનો અનુભવ થયો. પર્વત ઉપર પવનના ભારે સુસવાતાઓ અનુભવ થઈ રહ્યો હતો. મને થયું કે પાવાગઢ નામ કદાચ પવનગઢ ઉપરથી જ પડ્યું હશે. ધીમે ધીમે સૂર્ય પશ્ચિમ દિશા તરફ જઈ રહ્યો હતો. માતાજીની પૂજા અર્ચના કર્યા પછી પ્રકૃતિના સૌંદર્યને ધરાઈને જોતા જોતા હું નીચે ઉતર્યો. આજે પણ પાવાગઢના એ પગપાળા પ્રવાસની સ્મૃતિથી મારું મન પ્રસન્ન થઈ જાય છે. મિત્રો, અહીંયા આપણો નિબંધ લેખન એટલે કે મારો પગપાળા પ્રવાસ અથવા તો મારો યાદગાર પ્રવાસ પૂર્ણ કરીએ છીએ.
જો તમારા મનમાં અથવા તો તમે પણ આવો કોઈ પ્રવાસ કર્યો હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી કોમેન્ટ કરીને જણાવી શકો છો. વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઈક કરી શકો છો. ચેનલને સબસ્ક્રાઇબ કરેલી ન હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવી દો અને વિડીયોને તમારા મિત્રો સુધી જરૂરથી શેર કરો. ફરી મળશું એક નવા વિડીયો સાથે. ફરી પધારજો. બાય. જય હિન્દ. વંદે માતરમ. આવજો. ધન્યવાદ.